તો મિત્રો બે સકલી ઘર છે નક્ષિતાબેનના નામે, તો હાલો બાંધી દઈએ. નમસ્કાર મિત્રો, હું છું સુજીત ડાબસરા. આપણને જે આ ચકલી ઘર ડોનેટ કર્યું છે નક્ષિતા અક્ષયભાઈ પંચાસરા, ગામ સભાડિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. તો ચાલો મિત્રો આપણે સૌ સાથે મળીને આપણી લુપ્ત થતી ચકલીને બચાવીએ. તો મિત્રો આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળીને 1 લાખ ચકલી ઘર બાંધવાના છે, જેથી કરીને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો મિત્રો તમને અમારી સેવા કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ઇન્સ્ટા આઈડીને ફોલો કરી દેજો. તમે પણ તમારા નામનું સકલી ઘર બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં DM કરજો અને આ વિડીયો 5 લોકોને શેર કરજો.